कपराड़ा तालुकाना आदिवासी सेना द्वारा रिवरलिंक प्रोजेक्ट तेमज आदिवासीओना जल जमीन अने जंगलना प्रश्ने एक बैठकनुं आयोजन करवामां आव्युं हतुं। आदिवासी सेना द्वारा कपराड़ा खाते सभा योजा बाद रेली आकारे मामलतदार कचेरीए पहोंची आदिवासीओने थता अन्याय दूर करवा अने तेमने बंधारणीय हक्को आपवामां आवे तेवी मांगणी करतुं आवेदनपत्र मामलतदारने सुपरत करवामां आव्युं हतुं। આજનો મુદ્દો જો છે ને અમારો સાહેબ, તો આ જંગલ જમીન માટે છે અને જાતિના દાખલા માટે કપરાડા તાલુકામાં મામલતદાર સાહેબ શ્રીને આપણે આવેદનપત્ર આપવાનું છે કે મુશ્કેલ ઘણી થતી છે આપણે જાતિના દાખલા માટે કે અનેક ડોક્યુમેન્ટ માટે, કેમ કે એ ડોક્યુમેન્ટ સિવાય કોઈ સરકાર શ્રી આપણને લાભ આપતી નથી। સરકાર તો કહેતી છે કે તમને બહુ અમારા તરફથી સ્કીમ આપતા છે, પણ જ્યારે ડોક્યુમેન્ટ જ ખીલર નહીં હોય તો કોઈ સરકાર બી આપી શકતી નથી। ને એના માટે આયોજન ગોઠવાયેલું છે કે બધા આદિવાસી છે ને જંગલ જમીન જેટલી આપણી છે એ આપણને મળવી જોઈએ, એના માટે આજનું આયોજન કરવામાં આવેલું છે। બસ જાતિના દાખલા જ્યારે ચૂંટણી વખત આવ્યા ત્યારે કોઈ ડોક્યુમેન્ટ માંગેલા નહીં, ને હવે આપણા આદિવાસી ગરીબ આદિવાસીની 37 કે 25 ડોક્યુમેન્ટ માંગે ને ખર્ચો કરાવે, આ યોગ્ય છે ખરું? નથી, તે સમયે બી જાતિના દાખલા આપ્યા પણ એમાં એમ લખેલું કે આ માન્ય ફક્ત ચૂંટણી માટે જ રહેશે। જ્યારે ફોર્મ ભરાયા તે દિવસથી પછી ડિસમિસ થઈ ગયો, ને કોઈ બાળકો ત્યાં ગયેલા હતા એ લોકોની બી એના માટે જે દાખલા આપેલા હતા, પણ લોકો અભાન અને આજ્ઞાથી ઓછા એટલે એને ખબર નથી કે કયા મુદ્દામાં કયા લખેલું છે। એ નીચે લખેલું છે કે આ દાખલો ફક્ત ચૂંટણી પૂરતો જ માન્ય રહેશે। તમને નથી લાગતું કે આ ગરીબ આદિવાસી લોકો જોડે અન્યાય કરવામાં આવ્યો? એ તો ઘણો જ અમને બી લાગતો છે સાહેબ, અને એવું નથી લાગતું કે જેટલાય ચૂંટણીમાં અલગથી દાખલો કરાવ્યો ડોક્યુમેન્ટ વગર એ લોકો બધાની ચૂંટણી રદ થવી જોઈએ? એ તો થાય તો સારું, પણ આપણા હાથમાં નથી સાહેબ। મામલતદાર આપણને જાતિનો દાખલો આપે છે। આજે મને ગર્વ છે અને મને ખુશી છે કે આજે મારી જોડે અમુક માણસો રડતા આવે છે। એટલા માટે રડે છે કે ડોક્ટર સાહેબ તમે એક બહુ મોટું કામ કરેલું અમારું। મેં કીધું શું કામ કરેલું? કે જે 3 ગુંઠા જમીન વિહોણા માટે 3 ગુંઠા જમીન અપાવવાના ફોર્મ ભરાવેલા અને જંગલની જમીનમાં ફોર્મ ભરાવેલા એમાં જે જાતિનો દાખલો પડાવેલો તે ટાઈમે 2-3 પુરાવાથી નીકળી ગયેલો દાખલો, અત્યારે 37 કે 25 પુરાવા માંગે છે। સોગંદનામું કરવું પડે છે, તમારા લીધે અમારો જાતિનો દાખલો શાંતિથી નીકળી ગયેલો છે। આ ગણેશભાઈ તો લાગે એવું આ વ્યક્તિ કેવા છે, પણ આ ફટાફટ બધાના જાતિના દાખલા વલસાડમાં કઢાવેલા આદિવાસી સેનાથી આજે લગભગ 5,000 લોકોના જાતિના દાખલા શાંતિથી નીકળ્યા છે। હવે જે જાય છે તેને તકલીફ પડે છે, કારણ કે આદિવાસીઓમાં આ સરકારોએ ભાગલા પાડી દીધા છે। ચૂંટણી આવી ત્યારે બધાને તરત દાખલા મળી ગયા, એટલે બધા ઉજળા આદિવાસી જે ચૂંટણીમાં ઉભા રહ્યા તે તરત મળી ગયા, ને અત્યારે કઢાવવા જાય તો બધાએ રડવું પડે। તો ચૂંટણી વખતે આદિવાસી જુદા ને અત્યારના આદિવાસી જુદા। મને તો આજે પાવલિયાભાઈએ કીધું કે ફક્ત ચૂંટણી માટે આ દાખલો આપવામાં આવે છે, આવું કંઈક લખવામાં આવ્યું છે। આ તો આપણું અપમાન કહેવાય, મને આજ સુધી એકચ્યુઅલી ખબર નહીં પડતી નહીં પડેલી, અને કદાચ મારી ભૂલ બી કહેવાય કે મેં આની તકેદારી નહીં રાખેલી, પણ આ એક એથી ગંભીર વસ્તુ છે કે ચૂંટણીના દિવસોમાં અલગ દાખલો અને ચૂંટણી વગર અલગ દાખલો। આ દેશ તો ભારત જ છે, આદિવાસી તો આદિવાસી જ છે, તો અલગ અલગ દાખલા શા માટે? એટલે હવે પછી આદિવાસી સેના એક આંદોલન ચાલુ કરશે હવે પછી, કે જેટલા બી સરપંચ જિલ્લા તાલુકા પંચાયતના આવા દાખલા લઈને ચૂંટાયેલા છે એ લોકોને સસ્પેન્ડ કરવાની માંગણી કરી। આપણા પારડી તાલુકાના મનીષાબેન, વલસાડથી પધારેલ ગણેશભાઈ, જેની આદિવાસી સેનાને ખૂબ જ ખોટ પડી છે, એવા ચીખલીના ભાઈલાલભાઈ આજે નથી રહ્યા, પણ એમના ભાઈ આવ્યા છે આજે, રાકેશભાઈ, આમ ધરમપુરના કહેવાય પણ છે કપરાડાના, એવા આંબા ગામના મુકેશભાઈ, ધરમપુર કાંગવીના આપણા સરિતાબેન, કાયમ આદિવાસી સેનાની મિટિંગ હોય ત્યારે સીપીઆઈ એમએલના આપણા વડીલ અને મારા મિત્ર રંજનભાઈ ગાંગુલી મેસેજ કાયમ કરે કે